નમસ્કાર દર્શક મિત્રો, હેલો સખી કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મિત્રો, એક એવો યુગ હતો કે જ્યારે ભારતીય નારીનું આખું જીવન ઘરની ચાર દિવાલોમાં જ વીતી જતું હતું. તેનો બધો જ સમય અને શક્તિ ઘરના કામકાજ અને સંતાનોના પાલન પોષણમાં જ જતા હતા. પરંતુ આજની નારી ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરતી થઈ છે. તે વધુ શિક્ષિત, વધુ સક્ષમ, વધુ સજાગ અને વધુ સશક્ત બની છે. તે ઘરની જવાબદારીની સાથે સાથે વ્યવસાય કે નોકરી કરતી થઈ છે. લગભગ બધા ક્ષેત્રોમાં સ્ત્રીએ પોતાની કાર્યદક્ષતા બતાવી છે. પણ હજુએ એવી ઘણી મહિલાઓ છે કે જેમનામાં અખૂટ શક્તિ છે, કાર્યદક્ષતા છે, અને છતાં તેની પાસે માહિતીનો અભાવ છે. તો ચાલો આજે આપણે જાણીશું કે એવા કયા વ્યવસાયો છે કે જે મહિલાઓ કરી શકે છે, વ્યવસાય માટે નાણાંની જરૂરિયાત કેવી રીતે પૂરી કરી શકે છે, નોકરી કરતી મહિલાઓની સુરક્ષા માટે કેવી કાળજી લેવાવી જોઈએ, અને આ ઉપરાંત આપના મનમાં રહેલા સવાલોના જવાબો આપણે મેળવીશું. અને એ માટે આજે આપણી સાથે છે પ્રોફેસર ડોક્ટર સ્મિતાબેન જોશી, એમબી પટેલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ અમદાવાદ, સમાજશાસ્ત્ર વિભાગના અધ્યક્ષા અને સામાજિક કાર્યકર. સ્મિતાબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે આપણો વિષય છે તે અંતર્ગત જો આપના મનમાં કોઈ પ્રશ્ન હોય, કોઈ સવાલ હોય તો આપ અમને પૂછી શકો છો. અમારો નંબર છે 2-685-38-14 અને 2-685-38-16. જી સ્મિતાબેન, આજે આપણે મહિલાઓના વ્યવસાય અંગે જ્યારે અને એમની સુરક્ષા અંગે જ્યારે માર્ગદર્શન મેળવવાના છીએ, તો સૌપ્રથમ અમારા દર્શક મિત્રોને એ બતાવો કે આપે તો ઘણું બધું મહિલાઓના વિકાસ માટે કામ કર્યું છે, સામાજિક કાર્યકર્તા છો, તો જે મહિલા વ્યવસાય છે એ સશક્તિકરણમાં કઈ રીતે ઉપયોગી નીવડે છે? જે મહિલાઓ વ્યવસાયી છે તે પોતે સશક્ત બને છે, સમર્થ બને છે, સમાજને કંઈક ઉપયોગી થાય છે, પોતાના પરિવારને એ પોતાના આર્થિક પ્રદાન થકી મજબૂત બનાવે છે, પરિવારના સદસ્યોની સુવિધાઓ, સગવડો, શિક્ષણ વગેરેમાં એ પોતાનું યોગદાન આપતી થાય છે. સાથે સાથે આ જે મહિલાઓ છે કે જે પોતે કંઈક આર્થિક વ્યવસાય કરે છે એ અન્યને પણ માર્ગદર્શન આપતી હોય છે, અન્યને પણ પ્રેરણા પૂરી પાડતી હોય છે. માની લો કે એક મહિલા પોતાના કુટુંબમાં પોતાના વ્યવસાયથી કંઈક યોગદાન આપતી હોય તો કુટુંબની અન્ય મહિલાઓ માટે પણ એ પ્રેરણારૂપ બનતી હોય છે. જી, તો બહેનો એવા કયા કયા, અત્યારે તો જો કે બધા જ ક્ષેત્રોમાં બહેનો આગળ છે, પરંતુ એવા કયા કયા વ્યવસાયો છે કે જે બહેનો કરી શકે છે? બહેનો તમામે તમામ પ્રકારના વ્યવસાયો કરી શકે છે. આપણે જોયું છેલ્લે હમણાં થોડા સમય પહેલા જ કે આપણા એરફોર્સની અંદર પાયલોટ તરીકે પણ બહેનોને સામેલ કરવામાં આવી, અને ચંદ્રયાન હોય કે બીજા કોઈ પણ અવકાશના મિશનો હોય તો પણ બહેનો એમાં વૈજ્ઞાનિકો તરીકે બહુ મહત્વની ભૂમિકા ભજવી રહી છે. આ થઈ બહુ ઉચ્ચ શિક્ષિત બહેનોની વાત. પણ આપનો જે સવાલ છે તે હું સમજુ છું કે આપનો જે ઈશારો છે કે જે નિમ્ન વર્ગની ઓછી શિક્ષિત બહેનો છે તો એ પણ આર્થિક રીતે પગભર બની શકે, સ્વાવલંબી બની શકે, પોતાનું, પોતાના કુટુંબનું અને સમાજનું એ પોતાના આર્થિક વ્યવસાય થકી એ કંઈક પ્રદાન કરીને સશક્ત બનાવે છે બધાને. જી, જ્યારે શહેરની વાત કરવામાં આવે સ્મિતાબેન, ત્યારે શહેરમાં તો લોકો શિક્ષિત છે જ અને એ પ્રત્યે જાગૃત પણ છે, અને જો કે અત્યારે ગ્રામીણ વિસ્તારોમાં પણ બહેનો શિક્ષિત છે, પરંતુ એવી બહેનો કે જેમની પાસે અખૂટ શક્તિ છે, જેમ મેં હમણાં જ મારા ઓપનિંગમાં કહ્યું કે એ લોકો હવે એવા સ્ટેજ ઉપર છે કે પોતે અત્યારે હવે શિક્ષા, વધારે શિક્ષા આગળ પ્રાપ્ત કરી શકે એવી એજમાં નથી, એવી ઉંમરમાં નથી, અને એ લોકો પાસે ખૂબ જ ટેલેન્ટ છે, તો એ લોકો શું કરી શકે? એવી બહેનો માટે સરકારશ્રી તરફથી અનેક યોજનાઓ છે. રાજ્ય સરકાર દ્વારા, આપણી કેન્દ્ર સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ છે કે જેમાં બહેનો પોતાની આંતરિક શક્તિઓ, કૌશલ્યો એના ઉપયોગ દ્વારા કંઈક એવો વ્યવસાય કે થોડી ઘણી તાલીમ લઈને આપણા ગુજરાતના મુખ્યમંત્રીશ્રીની યોજના મુજબ જે બહેનો પાસે કંઈક આંતરિક કૌશલ્ય છે કે એમની પાસે કંઈક ક્ષમતા છે, ભલે શિક્ષણ ઓછું હોય અને એક સ્ટેજ એવું છે કે જે હવે શિક્ષણ લઈ શકે એમ નથી, તો એવી બહેનો માટે એપ્રેન્ટિસ યોજના પણ છે. એ બહેનોને તાલીમ આપવામાં આવે છે, એમની યોગ્યતા અને રસ મુજબની તાલીમ આપીને, અને તાલીમની સાથે સાથે એમને 3,000 થી લઈને 4,500 સુધીનું સ્ટાઇપેન્ડ આપીને પ્રમાણપત્ર આપવામાં આવે છે. અને એ બહેનો
પોતે પગભર થાય છે એ માટે એમને મદદ પણ કરાતી હોય છે, સબસિડી અપાતી હોય છે, લોન અપાતી હોય છે. જી, અને જે તમે કહ્યું કે લોન અપાતી હોય છે, તો એ આખી જે પ્રોસિજર હોય છે એ કઈ રીતની હોય છે અને એમને કઈ રીતે એમાં લોન લેવી હોય તો ક્યાં સુધીની લોન એ લોકોને મળી શકે છે? એ દરેક વ્યવસાય ઉપર નિર્ભર હોય છે. જેમ કે માની લો કે કોઈ બહેનોને હમણાં અમે એક આવા જ એક સ્વ સહાય જૂથને તાલીમ આપી અને એ જૂથને અમે ભરત ગૂંથણ અને સિલાઈ કામની તાલીમ આપી. તો શીખવાની પ્રક્રિયા દરમિયાન એમને સ્ટાઇપન્ડ પણ અપાતું હતું અને સાથે સાથે જ્યારે એ લોકો આ તાલીમ લઈ રહ્યા એ પછી એમને સિલાઈ મશીન આપવામાં આવ્યા. એ જ રીતે બ્યુટી પાર્લરનો જે કોર્સ છે, જે આજકાલ બહુ મોટા પ્રમાણમાં દરેક મોહલ્લા ગલીએ કે સોસાયટીમાં ચાલતો હોય છે. જી, એટલે કે આવા ઘણા ઉદ્યોગો છે એ વિશે આપણે જાણીશું, પરંતુ એક દર્શક મિત્ર આપણી સાથે જોડાયા છે ગણપતભાઈ જંબુસરથી. જી ગણપતભાઈ, આપનું સ્વાગત છે, આપનો પ્રશ્ન પૂછો. અત્યારે ગૃહિણી બહેનો છે, અત્યારે ઘરકામ કરે છે, એમની પાસે એવો સમય ફાજલ છે, એ ફાજલ ટાઈમે અમને કઈ કાર્ય કરી શકીએ, કયું ધંધો કરી શકીએ અને સરકાર શ્રી તરફથી કઈ યોજનાઓ છે એમાંથી મને લાભ પણ મળી શકે અને કઈ થઈ શકે, સરળ થઈ શકે? જી સ્મિતાબેન શું કહેશો? મેં હમણાં જ કહ્યું તે પ્રમાણે મુખ્યમંત્રી એપ્રેન્ટિસ યોજના છે કે જેમાં 300 કરોડના ખર્ચે આ યોજના ચાલુ કરવામાં આવી છે અને જે બહેનો ઘેર બેઠી છે એમને અલગ અલગ વ્યવસાયોની તાલીમ આપવામાં આવે છે. એમાં પછી તમામે તમામ પ્રકારની, માની લો કે ભરત ગૂંથણ છે, કચ્છ હોય તો ત્યાં શાલ કે એ પ્રકારનું બનાવવા માટેની તાલીમ હોય. એ સિવાય વર્તમાન સમયમાં જે શહેરી વિસ્તારોમાં અમે 2-3 જગ્યાએ એવા કેમ્પ અને તાલીમ માટેના કાર્યક્રમો કર્યા કે જે લેગિંગ્સ વગેરે જે હોજેરી મટીરિયલની વસ્તુઓ જે પહેરવામાં અને વસ્ત્રો વગેરે એની પણ તાલીમ આપવામાં આવે છે. એના મશીન કેવી રીતે ચલાવવા, આનું ઉત્પાદન કેવી રીતે કરવું એ તાલીમ આપીને બહેનો ઘેર બેઠા જ પગભર બની શકે છે અને નાણાકીય પ્રાપ્તિ કરી શકે છે. જી સ્મિતાબેન, આપ જે સામાજિક કાર્યકર્તા છો અને ઘણી બહેનોના સંપર્કમાં આવતા હશો ગ્રામીણ વિસ્તારમાં પણ ને શહેરી વિસ્તારમાં પણ, બરાબર? તો એમાં તમને શું લાગે છે કે જ્યારે એક મહિલાનું આર્થિક પાસું સબળ બને છે ત્યારે કેવા કેવા ફેરફારો આવતા હોય છે એના જીવનમાં? સશક્તિકરણની પહેલી શરત જ આર્થિક સ્વાવલંબન છે. ગમે એટલી આપણે સશક્તિકરણની ને સમર્થતાની વાતો કરીએ પણ જ્યાં સુધી મહિલા અથવા તો કોઈ પણ વ્યક્તિ એ આર્થિક રીતે સ્વાવલંબી ન હોય અથવા તો બીજા ઉપર ડિપેન્ડન્ટ હોય ત્યાં સુધી એનામાં આત્મવિશ્વાસનો અભાવ જોવા મળે છે, એને પરાયાપણાની કે નિર્ભરતાની એક ફિલિંગ આવતી હોય છે. જે મહિલાઓ સબળ બની છે, આર્થિક રીતે સબળ બની છે, સમર્થ બની છે, એ આત્મવિશ્વાસની સાથે સાથે એમણે પોતે કંઈક કર્યું, કુટુંબ માટે કંઈક કર્યું અથવા તો હું સ્વનિર્ભર છું એવું એનામાં લાગણી આવે છે અને મજબૂતાઈથી આત્મવિશ્વાસથી પોતાના કાર્યક્ષેત્રમાં આગળ વધે છે. જી, એટલે કે સશક્તિકરણ માટે જે આર્થિક પાસું છે એ સબળું હોવું ખૂબ જ જરૂરી છે. દર્શક મિત્રો, આ જ આપણે દોર ચાલુ રાખીશું અને હજી ઘણી બધી માહિતી, ઘણી બધી વાતો કરવાની બાકી છે, પરંતુ અત્યારે સમય થયો છે એક નાનકડા વિરામનો. ફરી એકવાર આપનું સ્વાગત છે. પોતાના કર્તવ્યોની સાથે નારી ભરી રહી છે ઉડાન, નથી કોઈ ફરિયાદ કે નથી કોઈ થાક, આ જ તો છે નારીની પહેચાન. જી સ્મિતાબેન, હમણાં આપણે વાત કરતા હતા જે કે નાના નાના વ્યવસાયો છે, નાની નાની જે નાના જે ઉદ્યોગો છે એની તાલીમ આપવામાં આવે છે એ વિશે અમારા દર્શક મિત્રોને વધારે બતાવો. જરૂર હેતલબેન, વર્તમાન સમયમાં જે બહેનોની અંદર આર્થિક સ્વાવલંબન માટેનું અને પોતાના કુટુંબ માટે કંઈક રોજગારી પ્રાપ્ત કરવી જોઈએ અને સાથે સાથે કુટુંબનું ધ્યાન પણ રહી શકે એ પ્રકારના વ્યવસાયો માટે એક જાગૃતિ આવી છે અને આપણી છેલ્લા 10-15 વર્ષથી આ દિશામાં ખૂબ પ્રયત્નો પણ થયા છે. વિવિધ સરકારી યોજનાઓ અંતર્ગત આ તાલીમ અપાય છે, એના માટેના સાધનો પૂરા પાડવામાં આવે છે. અહીંયા હું એક આપને વાત કરું કે મહિલા અને રોજગાર ભરતી મેળો, આ એક એવો મેળો છે કે જે દરેક જિલ્લામાં ભરાય છે. મહિલા ભરતી મેળો
પહેલા એવું હતું કે રોજગાર ભરતી મેળો એટલે એની અંદર યુવાનો જતા હતા, પુરુષો જતા હતા, પણ આ સ્પેશિયલી મહિલા ભરતી મેળો છે અને એ દરેક જિલ્લાના મુખ્ય કેન્દ્ર ઉપર અથવા મુખ્ય મથક ઉપર ભરાતો હોય છે અને એની મોટા પાયે જાહેરાત થાય છે. આ એક એવો મેળો છે, એવો એક રોજગારલક્ષી કાર્યક્રમ છે કે જેમાં સ્કિલ્ડ, અનસ્કિલ્ડ, સેમી સ્કિલ્ડ એટલે કે જેણે શિક્ષણ મેળવ્યું છે, જેની પાસે શિક્ષણ નથી અથવા તો બિલકુલ નથી, એવી ત્રણેય પ્રકારની કેટેગરીની, કે ઉચ્ચ શિક્ષિત હોય, મધ્યમ શિક્ષિત હોય અથવા તો બિલકુલ શિક્ષણ ન લીધું હોય, એવી તમામે તમામ પ્રકારની સ્ત્રીઓ મહિલાઓ ત્યાં એકત્ર થાય છે. હવે આ મહિલાઓને સરકારશ્રી તરફથી અથવા તો તંત્ર તરફથી વિવિધ કંપનીઓને બોલાવવામાં આવી હોય છે, આમંત્રિત કરવામાં આવી હોય છે. આ કંપની પોતાની જરૂરિયાત મુજબનો સ્ટાફ અને મહિલા જે કર્મચારીઓ હોય છે એની ભરતી કરતી હોય છે અને એ પ્રકારના મેળાઓમાં છેલ્લા થોડાક વર્ષોની અંદર ખૂબ સફળતાપૂર્વક બહેનો આવા કાર્યક્રમોમાં સામેલ થઈ નોકરી પ્રાપ્ત કરતી થઈ છે, વ્યવસાય પ્રાપ્ત કરતી થઈ છે અને બહેનોનો એક ઉત્સાહ પણ વધ્યો છે અને જેને આપણે એમ કહીએ ને કે કંપનીઓની અંદર સુરક્ષિત કામ કરતી થઈ છે. જી સ્મિતાબેન, જ્યારે છેવાડાની બહેનોની વાત કરવામાં આવે, જેમ કે આદિવાસી મહિલાઓ છે કે જે અમુક તો એવું છે કે જેનામાં બિલકુલ શિક્ષણનો અભાવ છે, એ લોકો કઈ રીતે કયા ઉદ્યોગો કરી શકે? જે બિલકુલ શિક્ષિત નથી, શિક્ષિત મહિલાઓની તો આપણે વાત કરી કે એ તો ગમે ત્યાંથી માહિતી મેળવી લેતી હોય છે, ક્યાંક જાહેરાતો અથવા તો ઓનલાઈન પણ ઘણું બધું મટીરિયલ ઉપલબ્ધ છે. પણ જે બહેનો શિક્ષિત નથી અથવા તો દૂર દરાવના છેવાડાના વિસ્તારમાં રહે છે, આદિવાસી વિસ્તારમાં રહેતી બહેનો, તો ત્યાં જે સ્વસહાય જૂથ, સ્વયં સિદ્ધા યોજના, એ અંતર્ગત સરકારશ્રીએ એના પ્રતિનિધિઓ નિમ્યા હોય છે અને કેટલીક એવી સ્વૈચ્છિક સંસ્થાઓ જેને આપણે એનજીઓ કહીએ છીએ, મહિલા ઉત્થાનની પ્રવૃત્તિ કરતી સંસ્થાઓ દ્વારા એ માટેના સ્વયં સિદ્ધા ગ્રુપની રચના થાય છે, જેને આપણે સખી મંડળ પણ કહીએ છીએ. એવા 10 બહેનોના 20 બહેનોના એવા સખી મંડળ બનાવીને એ બહેનોને વ્યવસાયની તાલીમ આપવામાં આવે છે, રોજગાર માટેની તાલીમ આપવામાં આવે છે. આવા અનેક પ્રકારના વ્યવસાય અને રોજગારની તાલીમ આપીને એમને એ પ્રકારની સાધન સામગ્રી પણ ઉપલબ્ધ બનાવવામાં આવે છે કે જેથી કરીને એમને કોઈ નાનો એવો વ્યવસાય કરવો હોય તો તરત લોનની જરૂર ન પડે અથવા તો પૈસાની જરૂર ન પડે. તો એ પ્રકારના આયોજનો થઈ રહ્યા છે અને બહેનોમાં રોજગારી વધે, બહેનો કામ કરતી થાય, બહેનો સ્વાવલંબી બને, બહેનોને પણ કંઈક આર્થિક ઉપાર્જન થકી પરિવારને મદદરૂપ થઈ શકાય એ માટે અનેક યોજનાઓ છે. પછી એ છેવાડાના ગામ હોય, આદિવાસી વિસ્તારો હોય, ઘણા આદિવાસી વિસ્તારોની અંદર બહેનો આ પ્રકારની પ્રવૃત્તિઓમાં કાર્યરત થઈ છે અને એમની આ પ્રવૃત્તિઓ જોઈને અન્ય ગામોની બહેનો પણ એમાં સામેલ થઈ રહી છે. એ લોકો પણ આવું કંઈક વિચારી રહ્યા છે અથવા તો તાલીમ લઈ રહ્યા છે અને ખૂબ આપણે કહીએ ને કે બહેનોમાં એક પ્રકારનો પરિવર્તનનો પવન ફૂંકાયો છે, તો એ છેવાડાના ગામ સુધી પણ જોવા મળે છે. કે એવા કયા વ્યવસાયો છે એ અમારા બહેનોને થોડી એવા વ્યવસાયોમાં જોઈએ તો ખાસ કરીને કચ્છના જિલ્લામાં, કચ્છના કચ્છ જિલ્લાના ગામોની અંદર ત્યાં ભરત ગૂંથણ, જો તમે અત્યારે આ જ્યારે બી કચ્છ રણોત્સવ આવે તો રણોત્સવ વખતે તમે જાઓ તો આજુબાજુના ગામના જે કોઈ બહેનો હોય છે એ પોતાની આવી ભરત ગૂંથણની અને એમાં અસંખ્ય પ્રકારની વસ્તુઓ હોય છે, સામાન્ય ડ્રેસથી માંડીને પર્સ, તોરણો, ચાકડા, ચપ્પલ, એવી વિવિધ પ્રકારની બનાવટો એ લોકો બનાવતા હોય છે અને એ આ એક પ્રકારના સખી મંડળો અથવા તો સ્વસહાય જૂથ બનાવીને એ લોકો આ પ્રવૃત્તિ કરતા હોય છે. હમણાં ગઈકાલે જ મારી ઉપર એક આવી જ વાત આવી ગરવી ગુર્જરી થકી કે 25 બહેનો જો આપણી પાસે હોય તો એ લોકો તાલીમ આપવા માંગે છે, એ બહેનોને સિલાઈ કામ શીખવાડવા માંગે છે અથવા તો સિલાઈ કામ આવડતું હોય તો એની પર કેવી રીતે ભરતકામ કરી શકાય, કેવી રીતે અલગ અલગ વર્ક કરી શકાય, તો એ માટેના તાલીમના વર્ગો શરૂ કરવાના છે. તો આવા અનેક કાર્યક્રમો, આવી અનેક વ્યવસ્થા વર્તમાન સમયમાં આપણને ઉપલબ્ધ છે. સવાલ માત્ર એટલો છે કે આપણી પાસે જાણકારીનો અભાવ છે અને એને પરિણામે આ આપણા સુધી પહોંચતું નથી, એ જાણકારી પહોંચતી નથી.
પણ ધીમે ધીમે એનો જેટલો પ્રસાર પ્રસાર સરકાર તરફથી અને બીજી અન્ય સંસ્થાઓ તરફથી પણ થઈ રહ્યો છે, એમ એમ બહેનો જે ઓછું શિક્ષણ લીધેલું છે અથવા તો જેમની પાસે બિલકુલ શિક્ષણ નથી એવી છેવાડાના ગામની બહેનો પણ સ્વાવલંબી બની રહી છે. જી, અને બીજું કોઈ તાલીમ ના હોય તો બહેનો પાસે તો રસોઈની તો કળા હોય જ છે, એમાં પણ આગળ વધી શકે છે કે શાક સમારીને કે પછી કોઈને ટિફિન સેવા આપીને કરી શકે છે. અમદાવાદ જેવા શહેરમાં એ પ્રવૃત્તિ ખૂબ મોટા પાયે જોવા મળે છે. ખાસ કરીને મોટી કોલેજ હોય, એન્જિનિયરિંગ કોલેજ હોય, એસજી હાઈવે ઉપરની કોલેજો જોઈએ તો ત્યાં આ વ્યવસાય મોટા પ્રમાણમાં જોઈ શકાય છે કે ઘેર બેઠા પણ આપણે 5-7-10 ટિફિન વિદ્યાર્થીઓને પહોંચતા કરાય છે. અથવા તો કેટલીક બહેનો પોતે જ વિદ્યાર્થીઓને પોતાને ત્યાં જમવા બોલાવતા હોય છે, નાસ્તા બનાવીને વેચે છે. તો આ પણ એક સરસ વ્યવસાય છે. અને આ સ્મિતાબેન, આ સિવાય જે ડાયટિશિયન હોય છે એમની મદદથી હોસ્પિટલોમાં પણ ટિફિન સેવા જે છે એ પહોંચાડી શકાય ખરી? હા, હોસ્પિટલમાં પણ પહોંચાડી શકાતી હોય છે. એ સિવાય કેટલાક લોકો ઓર્ડરથી નાસ્તા બનાવવાનો પણ વ્યવસાય કરતા હોય છે. એવી અનેક સંસ્થાઓ છે, બહેનો પણ છે, કેટલીક સંસ્થાઓ આવા નાસ્તા બનાવીને વેચવાનું પણ કામ કરતી હોય છે. અને કદાચ આવું નાનું નાનું કામ કરીને એ બહેનો એક જે કંપની ચલાવતી હોય છે એના કરતા પણ વધારે એ લોકો કમાઈ લેતી હોય છે. એ લોકોનું ઘણી વખત પ્રોફિટ ને એ બધું આપણને આશ્ચર્ય લાગે એ પ્રકારનું હોય છે. કેટલીક બહેનો ટિફિન સર્વિસમાં, હમણાં મારી પાસે એક બહેને થોડુંક ગાઈડન્સ આપ્યું કે એમના ઘરમાં વાતાવરણ એવું હતું કે ઘર બહાર નોકરી કરવા દેતા નહોતા. એટલે મેં કહ્યું કે મેં તમને રસોઈ કરતાં તો બહુ સરસ આવડે છે, તમે બે ભાઈઓને ટિફિન આપવાનું ચાલુ કરો. એ એવા વિસ્તારમાં રહેતા હતા કે ત્યાં ટ્રક ડ્રાઈવરને એ મોટા પ્રમાણમાં અવર જવર થતી હોય. એમણે બે ટિફિનથી ચાલુ કર્યું 10 ટિફિન સુધી, અને એમાં એમનો પોતાનો ખર્ચો નીકળી જાય ને 3 મહિનામાં એમણે લગભગ 35,000-40,000 પ્રોફિટ કર્યો. અને સાથે સાથે પછી એમને અથાણા વગેરે બનાવતા આવડતું હતું, અથાણા બનાવીને વેચ્યા. તો આવી એવું કંઈ જરૂરી નથી કે આપણે ઘર બહાર જે નોકરી કરીએ કે ભણેલા ગણેલા બહુ જ હાઈલી એજ્યુકેટેડ હોઈએ તો જ આર્થિક રીતે સ્વાવલંબી બની શકાય, એવું નથી. આપણને કામ નાનું નથી, જો તમારે મહેનત કરવી હોય તો કોઈ પણ કામ નાનું નથી અને તમે આર્થિક ઉપાર્જન ઘરે બેઠા પણ કરી શકો છો. જી સ્મિતાબેન, સુરક્ષાની જ્યારે આપણે વાત કરીએ ત્યારે નોકરીમાં અને વ્યવસાયમાં, ખાસ કરીને નોકરીમાં જ્યારે એક મહિલા ઘરનો ઉંબરો ઓળંગીને બહાર જાય છે ત્યારે ઘણી બધી બાબતોનું ધ્યાન રાખવાનું હોય છે, તો એ વિશે શું કહેશો અમારી બહેનોને? ચોક્કસ હું કહીશ કે સમાજમાં જે પરિવર્તનો આવ્યા છે એની સાથે સાથે સામાજિક સાંસ્કૃતિક મૂલ્યમાં પણ પરિવર્તન આવ્યા છે. મહિલાઓ માટે એવું કહેવાય છે કે નારી દેવી સમાન છે, નારી સન્માનીય છે, પણ કેટલીક વખત એવું જોવા મળતું નથી. એ જ્યારે નોકરી કરવા જાય છે ત્યારે નોકરી આપવાથી લઈને એના પ્રમોશન અથવા તો એને રજા આપવી, એના કામ બાબતે વિવિધ કારણોસર એની સાથે હેરેસમેન્ટ થતું હોય છે. ક્યાંક મેન્ટલ હેરેસમેન્ટ હોય છે, ક્યાંક ફિઝિકલ હેરેસમેન્ટ હોય છે. પણ આ બધાની અંદર સરકારશ્રી તરફથી અને આપણા સંવિધાનમાં વિવિધ કાયદાઓની જોગવાઈ છે. મોટી સંસ્થા હોય તો ત્યાં ICC ઇન્ટરનલ કમ્પ્લેન્ટ સેલ એ હોય જ છે, અને એ જો ન હોય તો એ સંસ્થાએ એની રચના કરવી જ પડે એવી આપણી કાયદાકીય જોગવાઈ છે. કારણ કે જો કોઈ પણ મહિલા કર્મચારી એ ક્યાંક હેરેસમેન્ટની કે એવી ફરિયાદ કરે તો સૌથી પહેલી એ ફરિયાદમાં એ જે તે સંસ્થાના માલિક અથવા તો જે તે કંપની અથવા તો ઓફિસમાં કામ કરતી હોય તેના જવાબદાર વ્યક્તિઓ પણ સામેલ થાય છે. એમને પણ એ ફરિયાદ એટલી જ અસરકર્તા બને છે, એમની પણ સામેલ, એમની ઉપર પણ ફરિયાદ આવે છે. માટે દરેક સંસ્થાની અંદર ICC હોય છે. જી, આપણે આ વાત એક બ્રેક બાદ લઈશું કારણ કે અત્યારે સમય થયો છે એક નાનકડા વિરામનો. ફરી એકવાર આપનું સ્વાગત છે. હું પણ અડી શકું છું આકાશ, બસ તકની મને છે આશ. આપણે વાતને આગળ વધારીએ. હમણાં જ બ્રેક ઉપર જતા પહેલા આપણે ICCના બંધારણ વિશે વાત કરતા હતા. ICC એ કોઈ પણ વ્યવસાય હોય, એ ઓફિસ હોય, કોઈ સંસ્થા હોય, શાળા કોલેજ તો અથવા તો કોઈ ઉદ્યોગ હોય,
એની અંદર એક જરૂરી કમિટી છે, ઇન્ટરનલ કમ્પ્લેન્ટ સેલ, જે અંતર્ગત એ જે તે સંસ્થાના વડા એ કમિટીમાં હોય છે. પુરુષો હોય તો પુરુષોમાંથી એક કર્મચારી એમાં સામેલ હોય છે. દાખલા તરીકે કોલેજ હોય તો કોલેજના પ્રિન્સિપાલ, એના એક ટ્રસ્ટી, ક્લેરિકલ સ્ટાફ હોય તો એમાંથી એક ભાઈ, અને નોન ટીચિંગ સ્ટાફ હોય તો એમાંથી એક ભાઈ, એ રીતે ચાર ભાઈઓ પ્લસ બાકીની ત્રણ કે ચાર બહેનો આઈસીસી કમિટીમાં હોય છે. એટલે જ્યારે પણ સંસ્થાની અંદર કોઈ પણ મહિલા કર્મચારીને કોઈ પણ પ્રકારનું હેરેસમેન્ટ થાય, એ કંઈ જરૂરી નથી કે ફિઝિકલ હેરેસમેન્ટ. હવે હેરેસમેન્ટ એ એક બહુ મોટો મુદ્દો છે, એની તો બહુ ડિટેલમાં ચર્ચા થાય એ ઘણો સમય માગી લેવો છે. હેરેસમેન્ટમાં કોઈ પણ સ્ત્રી સામે 15 સેકન્ડથી વધારે તાકવું અથવા તો બિનજરૂરી એનો પીછો કરવો, એવી નાનામાં નાની બાબતથી લઈને એ સ્ત્રીને શારીરિક ઈજા પહોંચાડવી, એ તમામે તમામ મુદ્દાઓનો સમાવેશ થાય છે. એટલે જ્યારે સ્ત્રી ઘરની બહાર કામ કરવા નીકળે છે ત્યારે સૌથી પહેલું તો એ કે આપણા ભારતીય પરંપરાગત મૂલ્યો પ્રમાણે સ્ત્રી અબળા અને નબળી ને દીકરીને ગાય ને દોરે ત્યાં જાય એમાંથી બહાર આવી જવાનું છે. મહિલાએ પોતે જ મજબૂત બનવાનું છે. મજબૂત બે રીતે, એક તો ફિઝિકલી સ્ટ્રોંગ બનવાનું છે, મેન્ટલી સ્ટ્રોંગ બનવાનું છે. ફિઝિકલી એટલે કે માંદી પડીને થાકીને માથું દુખે છે ને એવું નહીં, કામના બહાના નહીં. તમે કામ કરવા આવ્યા છો મક્કમતાથી, પોતાનું કામ જે છે એને સારી રીતે સંપૂર્ણ રીતે પ્રામાણિકતાથી કરો, ક્યાંય હેરેસમેન્ટનો સવાલ ન આવે. બીજું એ છે કે માની લો કે હેરેસમેન્ટ થાય છે તો સ્ત્રીએ માનસિક રીતે પણ એટલા જ મજબૂત રહેવાનું છે. આપણે કામ કરવા આવ્યા છીએ, આપણા સંબંધો અહીંયા પ્રોફેશનલ છે, આપણે અહીંયા આગળ કોઈ મિત્રતા, ભાઈબંધી, પારિવારિક સંબંધો, ઓકે, ઇટ્સ ઓકે, એકાદ બે, પણ ઘણી વખત પરિવાર અને સંસ્થાને ભેગું કરી દેવામાં આવે છે અને એને કારણે જે આપણી સંસ્થામાં આપણે જ્યાં કામ કરતા હોઈએ છીએ ત્યાંના લોકો સાથેની આપણી આંતરક્રિયામાં બિનજરૂરી ગરોબો અથવા તો બિનજરૂરી નીકળતા, આપણે આપણી વ્યક્તિગત વાતો શેર કરતા હોઈએ, આવી અનેક બાબતો હેરેસમેન્ટ માટે જવાબદાર હોય છે. અને એવું જરૂરી નથી કે એક ભાઈ છે કે એક પુરુષ છે એ સ્ત્રીને હેરેસમેન્ટ કરતું હોય તો, સ્ત્રી પણ સ્ત્રીને કરતી હોય તો પણ એમાં જઈ શકે છે અને ફરિયાદ કરી શકે છે. અને સાથે સાથે એક મહિલા પણ હેલ્ધી વાતાવરણ, જે તંદુરસ્ત વાતાવરણ કઈ રીતે ક્રિએટ કરી શકે મહિલા? મારું તો એવું માનવું છે કે વાતાવરણ ઓફિસનું કે સ્ટાફનું ગમે તે હોય, આપણે જે સંસ્થામાં કામ કરીએ છીએ તેમાં એ સંસ્થાને માત્ર એના કામને વરેલા રહીએ, આપણે સંપૂર્ણ નિષ્ઠાથી એ સંસ્થામાં કામ કરીએ પ્રામાણિકતાથી, અને જ્યાં જરૂરી છે ત્યાં માત્ર ઔપચારિકતાની જરૂર, પછી આ કોઈ શહેર સમુદાય એ ઔપચારિક સમુદાય છે, ગામડું એ અનૌપચારિક સમુદાય છે કે જેમાં આપણે એકે એક વ્યક્તિથી પેઢીઓથી આપણા સંબંધો હોય છે. એટલે જ્યારે સ્ત્રી ઘરની બહાર કામ કરવા નીકળે છે, હમણાં ગઈકાલના જ છાપામાં મેં એક ઘટના વાંચી હતી કે ટ્યુશન કરતી બેનની સાથે એક ભાઈએ થોડુંક હેરેસમેન્ટ કર્યું. મને એ બેનના એપ્રોચ માટે ખરેખર માન થયું કે બિનજરૂરી વાતચીત કે બિનજરૂરી લાગણી વેળા આપણે અહીંયા બુદ્ધિથી કામ લેવાનું છે, લાગણીથી કે હૃદયથી નહીં. એટલે જ્યાં આવું સ્ત્રીઓ પોતે મક્કમ મજબૂત અને એનું વ્યક્તિત્વ મજબૂત હશે ત્યાં હેરેસમેન્ટના સવાલો ઓછા હશે, અને સમય અને સંજોગો પ્રમાણે ચાલતા પણ શીખવું પડશે. જરૂર જી. નલિનભાઈ ઠાકર આપણી સાથે જોડાયા છે વડોદરાથી. જી, આપનું સ્વાગત છે, આપનો પ્રશ્ન પૂછો. જી નલિનભાઈ. જી, આજે આજે મારો પ્રશ્ન એ છે કે જે પણ કંપનીઓની અંદર યુનિફોર્મની વ્યવસ્થા જે છે, જી, એ કંપનીમાં છતી આપણે કોઈ જાતનું હેરેસમેન્ટ થતું નથી મહિલાઓને, પણ જે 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 કંપની જે ઓફિસોમાં કે કંપનીઓમાં યુનિફોર્મની વ્યવસ્થા નથી, અને ખાસ કરીને તો બહેનોનો જ, કારણ કે બહેનો જે ફેશન પરેડમાં જતી હોય છે એવું મેં ઓબ્ઝર્વ કરેલું છે, જો ફેશન પરેડમાં જવાનું બંધ કરે તો છતી એનું છતી હેરેસમેન્ટ ઓછું થઈ જાય. જી જી જી, સાચી વાત. એટલે આ વાત સાથે કદાચ થોડા સ્મિતાબેન શું કહેશો? હું આપને એક બાબત કહેવા માંગુ છું કે ડ્રેસિંગ સેન્સ એ બહુ જરૂરી છે. આપણે ક્યાં કામ કરીએ છીએ, શું કામ કરીએ છીએ, અત્યારે જનરલી જે એક પ્રકારની માનસિકતા છે કે ગમે ત્યાં ગમે તે પ્રકારના કપડાં પહેરીને જવાય, તો એ ઉપર થોડુંક જે પણ બહેનો કામ કરતી હોય
એને ધ્યાન રાખવાની જરૂર છે કે એક સૌમ્ય વ્યક્તિત્વ લાગે, શાલીન વ્યક્તિત્વ લાગે, એ પ્રકારના કપડાની હું પોતે ફેવર કરું છું. એમ નથી કહેતી કે બહેનોએ બહુ જ મર્યાદામાં રહેવું જોઈએ કે ઘૂમટ તાણીને કે સાડીમાં જ જવું જોઈએ, પણ વસ્ત્રો તો શાલીન જ હોવા જોઈએ. અને એવું પણ જરૂરી નથી કે એણે શાલીન કપડાં ન પહેર્યા હોય. માની લો કે એણે ટી શર્ટ ને જીન્સ પહેર્યા છે કે એવું છે, તો એની હેરેસમેન્ટ જ કરવી એ પુરુષ પક્ષે અથવા તો સમાજમાં એક બહેનો માટે, મહિલાઓ માટે આપણામાં સ્ત્રી દાક્ષિણ્યનો ભાવ હોવો જોઈએ, સન્માનનો ભાવ હોવો જોઈએ. એના કપડાં કે શું છે એનાથી આપણા મનને કે આપણા વિચારોને બિલકુલ અસર ન થવી જોઈએ. આ એક સંસ્કારિતાની, એક સમાજની, એક આખી વિચારસરણીનો પણ પ્રશ્ન બને છે. જી, પણ યુનિફોર્મ જ હોય ને ત્યાં આગળ હેરેસમેન્ટ ન થાય કે યુનિફોર્મ હોય તો જ. જી, અને આ માટે દરેક જે મહિલા છે જેમને બાળકોમાં જે બોયઝ છે એટલે કે દીકરાઓ છે એમની જવાબદારી વધી જાય છે કે એમને એવી એવા સંસ્કારિતા એમની કેળવવી જોઈએ. નલિનભાઈ, કે એ ગમે તેવા કપડાં પહેર્યા હોય તો પણ એ એનામાં એટલું સ્ત્રી દાક્ષિણ્ય હોય, સ્ત્રી સન્માનની ભાવના હોય. માની લો કે એક દીકરો છે તો એની મમ્મી ટી શર્ટ કે જીન્સ પહેરે છે કે અથવા બરમુડા પહેરે છે, તો કેમ એ વખતે એના મનમાં એવી કઈ વિકૃતિ કે પ્રકારનો ભાવ નથી આવતો? આ વિષય એટલો મોટો છે કે એમાં ઘણી બધી ઘણા બધા સમય આપણે માંગી લે છે, પરંતુ અત્યારે આપણી પાસે સમયની મર્યાદા છે. એટલે સ્મિતાબેન આપ અહીં આવ્યા અને અમારા દર્શકોને આટલી સરસ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ફરી મળીશું આવતા સપ્તાહે એક નવા જ વિષય સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.